CIOFF તાલ ગ્રુપ અને આઈરેસ દ્વારા ઇન્ટરનેશનલ ફોક ડાન્સ અને લોકનૃત્યની સ્પર્ધા 5 જેટલા દેશો એ આજે આપણા ગુજરાતમાં અને ખાસ કરીને સુરતની ધરતીમાં બેન શ્રી કૃતિકાબેન, પવનકુમાર અને નીરવ ચાવલાના પ્રયાસોથી આવ્યા છે. તાલ ગ્રુપ વર્ષોથી ફોકમાં અલગ અલગ પ્રકારે કૃતિઓ ઇન્ટરનેશનલ લેવલે પણ કરે છે. સ્લોબેકિયા, ઇન્ડોનેશિયા, પોલેન્ડ, રોમાનિયા અને આપણું ભારત આ ફોક ડાન્સમાં ભાગ લેવાનું છે. મને આનંદ છે કે અહીંયા અનેક સ્ટોલો પણ અલગ અલગ પ્રકારના પેઇન્ટિંગ હોય, અલગ અલગ પ્રકારની પોતાની શૈલીથી જે કૌશલ્ય છે એ કૌશલ્ય સાથેના અનેક સ્ટોલો હજારો લોકો એમનો લાભ લેવાના છે. તાલ ગ્રુપ એક વિશેષ પ્રયોગ એ સુરતમાં કર્યો છે ત્યારે મને આનંદ છે કે 5 જેટલા કન્ટ્રી એ પોતપોતાના ફોક અને લોકનૃત્યની અંદર, ખાસ કરીને ભારત અને ગુજરાત એ લોકનૃત્યમાં અલગ પ્રકારે પોતાની એક છબી ઊભી કરી છે, ત્યારે મને આનંદ છે. તાલ ગ્રુપ બેન શ્રી કૃતિકાબેન અને એની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું. અઘરું હોય છે, કપરું હોય છે, ભેગું કરવું, સંકલન કરવું, એ બધું જ મળીને સુરતની અંદર એક સરસ મજાની 4 દિવસની સ્પર્ધા આજથી શરૂ થઈ રહી છે, ત્યારે હું ખુશી વ્યક્ત કરું છું. સ્પર્ધામાં હારજીત કોઈ પણ નહીં થાય, પણ ભારત હંમેશા અવ્વલ નંબરે રહેવાનું છે. કોણ ક્યાં ગયું છે એ મહત્વનું નથી, પણ જે પ્રકારે સમગ્ર દેશની અંદર એક વિરોધનું વાતાવરણ, શાંતિ ડોળવાનું વાતાવરણ એ કોંગ્રેસ દ્વારા અને કેટલાક ભારત વિરોધી તત્વો દ્વારા થઈ રહ્યું છે. સીએના આખા કાયદાની અંદર કોઈની નાગરિકતા છીનવવાની વાત નથી. વારંવાર મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ, ગૃહમંત્રીએ વાત કરી છે, છતાં પણ કંઈક ને કંઈક કારણસર વોટ બેંકની રાજનીતિ માટે અનેક લોકો આ પ્રયાસો કરે છે. હું એવું માનું છું કે સત્ય હંમેશા સત્ય રહેવાનું છે. જેએનયુની અંદર રાહુલ ગાંધી જતા હોય, ભારત તેરે ટુકડે હોંગે હજાર, ઇન્શાલા ઇન્શાલા આ પ્રકારની વાતો થતી હોય, અફઝલની એ દિવસે વરસી હોય, તુમ કિતને અફઝલ મારોગે, ઘર ઘર અફઝલ પેદા હોંગે, આ પ્રકારની માનસિકતાવાળા કેટલાક તત્વો એ કોઈપણ યુનિવર્સિટીમાં હોય એ ભારતના વિરોધી તત્વો છે. જે ઘટનાઓ ઘટી રહી છે, વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવા માટે ઘટી રહી છે, ક્યારે કોઈ સામે આવીને તથ્ય રજૂ કર્યું નથી, ત્યારે મને એવું લાગે છે કે તથ્યની સાથે તમામ લોકો અને ભારતીયો રહ્યા છે, ત્યારે સત્ય સત્ય રહેવાનું છે અને સત્ય એ જ સત્ય છે. થેન્ક યુ. મને એવું લાગે છે કે મેં અનેક વાર વાત કરી છે, આપના માધ્યમથી પણ વાત કરી છે, શા માટે કોઈના કાર્યાલય ઉપર જવાનું આવે, શા માટે સામેથી ઝઘડા વરવાનું આવે, શા માટે પ્લાનિંગ સાથે જવાનું આવે, કેમ કરીને ગુજરાતની શાંતિ ડોળાય? કેટલાક તત્વોએ ભૂતકાળમાં જ્ઞાતિ જાતિને પણ આગળ કરીને શાંતિ ડોળવાનો પ્રયાસ કર્યો છે. જ્ઞાતિઓ સમજી ગઈ, એમાંથી કાઢી મૂક્યા, એ કોંગ્રેસે સ્વીકાર્યા અને એ જ લોકો આ પ્રકારે શાંતિ ડોળવાના પ્રયાસો કરે છે. સરકારે ખુદે પોલીસે CID ક્રાઇમમાં એમની તપાસ આપી છે, પોલીસ ખુદ ફરિયાદી બની છે. જે ઘટના ઘટી છે એ ઘટનાના તથ્યો ઉપર જવું જોઈએ. અકારણ વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓના સંગઠન વચ્ચે આ પ્રકારનું વૈમનસ્ય કરીને વાતાવરણ ડોળવા સિવાય હું કોંગ્રેસને પૂછવા માગું છું કે જે કાયદાની વાત કરો છો, તમે જે વિદ્યાર્થીઓને ગુમરાહ કરવા માગો છો, એ કાયદાની કલમમાં ક્યાં લખ્યું છે કે નાગરિકતા અહીંયા આપવા સિવાય કોઈની નાગરિકતા છીનવવાની છે? શા માટે તમે આ પ્રકારના, શા માટે કોઈની પાસે જાઓ છો, શા માટે તમે તરતોફાન કરાવવાના પ્રયાસ કરો છો, કરી રહ્યા છો? એનો જવાબ એ કોંગ્રેસો આપવાનો છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર બરોબર રીતે સંભાળી રહી છે. અત્યારે આ વિષયમાં હું અલગ રીતે આવ્યો છું, પણ અનેક વાર આની વાત કરી છે એટલે અકારણ ગુજરાતની શાંતિ ડોળવાનું બંધ કરે. ગુજરાતની જનતા આ બધું જોઈ રહી છે અને સમયે એ વિરોધીઓને જવાબ પણ મળશે.